નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે ઓમના નિયમની બધી ચર્ચાઓ જે છે એ પૂરી કરી. I ઇઝ ઇક્વલ ટુ V અપોન R અવરોધની આપણે વાત કરી. મેં તમને સમજાવ્યું કે અવરોધ જે છે એ શું છે. એટલે ખાસ તો અવરોધ જે છે એ મગજમાં રાખજો કે જે વાહકની અંદર ઇલેક્ટ્રોનની આંતરિક અથડામણના લીધે ઉદ્ભવતો ગુણધર્મ છે. સાથે સાથે થોડીક એક્સ્ટ્રામાં મેં તમને એ વાત કરી હતી કે અવરોધનું જે વ્યસ્ત હોય 1/R એને વાહકત્વ કહેવાય. હવે આપણે એ ચર્ચા કરવાની છે આ લેક્ચરમાં કે અવરોધનું મૂલ્ય જે છે એ કઈ કઈ બાબતો પર આધાર રાખે છે. બરાબર, એટલે ટેક્સ્ટબુકમાં તમે જોશો તો હેડિંગ એવું આપેલું છે કે સુવાહકનો અવરોધ જેની પર આધાર રાખે છે તે પરિબળો. એટલે કે કયા એવા પરિબળો છે કે જે બદલવાથી અવરોધનું મૂલ્ય જે છે એ બદલાઈ જાય. તો એક સીધું અને સિમ્પલ હું તમને વાક્ય કહું છું, આ યાદ રાખજો કે અવરોધનું મૂલ્ય જે છે એક તો દ્રવ્યની જાત, પદાર્થની જાત. દ્રવ્યની જાત એટલે એ શેનું બનેલું છે? કોપર, એલ્યુમિનિયમ. બરાબર, દરેકનો અવરોધ જુદો હોય. લાકડાનો અવરોધ જુદો હોય, રબરનો અવરોધ જુદો હોય. એટલે કે દ્રવ્ય બદલાય તો અવરોધની કિંમત જે છે એ બદલાઈ જાય. એટલે જુદા જુદા દ્રવ્યો માટે અવરોધ જે છે એ જુદો જુદો હોય. એટલે આ દ્રવ્યની જાત ઉપર આધાર રાખે. એટલે મેં કીધું એમ કે પદાર્થનો પ્રકાર બદલાશે એટલે અવરોધનું મૂલ્ય બદલાઈ જાય. એવી જ રીતે પદાર્થના તાપમાન ઉપર ઓમનો નિયમ જ્યારે બાળકો મેં તમને શીખવાડ્યું ત્યારે જ કીધું હતું, એમાં પહેલાં જ શરત લખેલી હતી અચળ તાપમાન. ત્યારે મેં તે વાક્ય તમને વ્યવસ્થિત સમજાવ્યું હતું કે અવરોધ જે છે એ તાપમાન ઉપર પણ આધારિત છે. એટલે કે જો તાપમાન બદલાય તો અવરોધનું મૂલ્ય બદલાઈ જાય છે. બરાબર, સામાન્ય રીતે ધાતુ પદાર્થો જો હોય, આ ફક્ત તમારી જાણકારી માટે કહું છું, ટેક્સ્ટબુકમાં આવું લખેલું નથી, પણ જો ધાતુ પદાર્થો હોય અને તમે એના તાપમાનમાં વધારો કરો તો એના અવરોધમાં પણ વધારો થાય. ધાતુ પદાર્થ માટે વાત કરું છું. 3 પદાર્થો મેં તમને સમજાવ્યા હતા: સુવાહક, અર્ધવાહક અને અવાહક. એમાં ધાતુ પદાર્થો મોટા ભાગે બધા શેમાં આવે છે? સુવાહકમાં જ આવે છે. એટલે ધાતુમાં તાપમાનમાં વધારો કરીએ તો અવરોધ વધી જાય, તાપમાનમાં ઘટાડો કરીએ તો અવરોધ ઘટી જાય. એટલે તાપમાન ઉપર પણ આધારિત છે અવરોધનું મૂલ્ય. આ બીજું પરિબળ થયું, તાપમાન. અને ત્રીજું પરિબળ છે પદાર્થના પરિમાણ. પરિમાણ એટલે એનું ક્ષેત્રફળ અને લંબાઈ. એટલે પદાર્થની લંબાઈમાં આપણે ફેરફાર કરીએ, એની ત્રિજ્યામાં ફેરફાર કરીએ. કદાચ રાઉન્ડ શેપમાં હોય તો ત્રિજ્યા તમે વધારો કે ઘટાડો કરો, એટલે કે ક્ષેત્રફળમાં વધારો કે ઘટાડો કરો, તો એના આધારે પણ અવરોધનું મૂલ્ય જે છે એ બદલાઈ જાય. એટલે પરિમાણમાં 2 વસ્તુ આપણે ખાસ જોવાની છે: લંબાઈ અને ક્ષેત્રફળ. બરાબર, એટલે અવરોધનું મૂલ્ય જે છે એ લંબાઈ અને ક્ષેત્રફળ પર પણ આધારિત છે. એટલે એ ખાસ ધ્યાન રાખજો. 3 પરિબળો છે: દ્રવ્યની જાત, પદાર્થનું તાપમાન અને ત્રીજું છે પદાર્થના પરિમાણ. તો હવે આપણે જઈએ છીએ પદાર્થના પરિમાણ વાળી ચર્ચા ઉપર કે પરિમાણના આધારે અવરોધનું મૂલ્ય કઈ રીતે બદલાય. તો એમાં સૌથી પહેલું છે કે અવરોધનું મૂલ્ય જે છે એ લંબાઈના સમપ્રમાણમાં હોય. એટલે કે જેટલી વાહકની લંબાઈ વધારે હોય એટલો અવરોધ એનો વધારે હોય. તમે એક 5 મીટર લંબાઈનો તાર લ્યો અને એક 10 મીટર લંબાઈનો તાર લ્યો તો એમાં વધારે અવરોધ કોનો આવે? 10 મીટર લંબાઈનો. સ્વાભાવિક વાત છે. મેં તમને જે સમજાવ્યું, જો તમારે ધ્યાનમાં હોય હજી, તો આપણે વાત કરી હતી કે ઇલેક્ટ્રોન જ્યારે એક છેડેથી બીજા છેડે ગતિ કરતા હોય ત્યારે એ સતત અથડામણ અનુભવતા ગતિ કરે. તો જેમાં લંબાઈ વધારે હોય એમાં વધારે અથડામણો થવાની કે નહીં? 2 વાહક તમે લ્યો જેની લંબાઈ વધારે છે એમાં અથડામણો વધી જશે, અવરોધ વધી જશે. એટલે સિમ્પલ વસ્તુ કે અવરોધ જે છે એ લંબાઈના સમપ્રમાણમાં હોય છે. એટલે લંબાઈ વધારો તો અવરોધ વધી જાય, લંબાઈ ઘટાડો તો અવરોધ ઘટી જાય. પણ એકલું લંબાઈ ઉપર પણ આધારિત નથી, સાથે સાથે ક્ષેત્રફળ પર આધારિત છે. એ એટલે શેની માટે મેં કર્યું છે? ક્ષેત્રફળ માટે. પણ અવરોધ જે છે એ ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. બરાબર, એટલે કે જેનું ક્ષેત્રફળ વધારે હોય એનો અવરોધ જે છે એ કેવો હોય? ઓછો હોય. એટલે આ ખાસ સમજજો શું કહેવા માંગુ. આ 2 કમ્બાઈન કરીને, દાખલા તરીકે આપણે 2 વાહક લઈએ, 2 સળિયાઓ લઈએ.
બંનેની લંબાઈ એક જ સરખી છે, બે સળિયાઓ મેં લીધા છે નળાકાર આકારના, બંનેની લંબાઈ સમાન છે, ધારો કે બંનેની લંબાઈ સરખી જ છે L, પણ આ જે સળિયો જે છે જો જાડો છે, થોડોક ખાધે પીધે આમ સૂકી છે, એટલે આનું ક્ષેત્રફળ જે છે એ કેવું હશે? વધારે. આ સળિયો જો થોડોક પાતળો છે એટલે આનું ક્ષેત્રફળ જે છે એ કેવું હશે? ઓછું. બરાબર, એટલે હું એમ કહી શકું ને કે A2 > A1. બરાબર, આના ક્ષેત્રફળ કરતાં આનું ક્ષેત્રફળ વધારે છે. હવે આ સંબંધ આપણને શું કહે છે? જો કે ક્ષેત્રફળ અને અવરોધ જે છે એ વ્યસ્ત પ્રમાણમાં હોય, એટલે જેનું ક્ષેત્રફળ વધારે હશે એનો અવરોધ જે છે એ કેવો હશે? ઓછો હશે. તો તમે જ્યારે આ બે સળિયાઓની સરખામણી કરતા હોય, બરાબર, તો આમાં આનું ક્ષેત્રફળ વધારે છે એટલે આનો અવરોધ ઓછો હશે આની સાપેક્ષ. બરાબર, એટલે કહેવાનો અર્થ એવો છે કે અવરોધનું મૂલ્ય લંબાઈના સમપ્રમાણમાં હોય છે જ્યારે ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. હવે આ બંને સંબંધને આપણે કમ્બાઈન કરીને લખીએ, ભેગું કરીને, તો R સમપ્રમાણમાં શું લખીએ? L/A. L ના સમપ્રમાણમાં છે, A ના વ્યસ્ત પ્રમાણમાં છે. સમપ્રમાણતાની નિશાની દૂર કરીએ તો એક અચળાંક મુકાય જેને કહેવાય વિદ્યુત અવરોધકતા, અને એને રો બોલવામાં આવે. ઘનતા માટે જનરલી આપણે સંજ્ઞા રો જ વાપરીએ છીએ, અને વિદ્યુત અવરોધકતા માટે પણ સંજ્ઞા રો બોલીએ રો, બાકી લખાય આમ ર અડધો આવે અને પછી હો આવે, પણ રહો એવું કોઈ બોલતું નથી, એટલે રો એવું જ જનરલી આપણને સંભળાય. તો આ જે રો જે છે એ શેની સંજ્ઞા છે? વિદ્યુત અવરોધકતાની સંજ્ઞા છે. બે રાશિ જે છે એક આવી, જો આની પહેલા આપણે સમજ્યા અવરોધ, અને હવે જે છે આપણે નવી રાશિ આમાં રો આવી જેને કહેવાય વિદ્યુત અવરોધકતા. આમાં બહુ ડિટેલમાં તમને નથી લઈ જતો, તમારી ટેક્સ્ટ બુક પ્રમાણે તમને બહુ લિમિટેડ આપેલું છે, પણ એક સરળ શબ્દમાં સમજાવું કે આ બંને વચ્ચે ફેર શું છે, અવરોધ અને અવરોધકતામાં ફેર શું? તો અવરોધ જે છે એ વાહકનો ગુણધર્મ છે. મેં તમને જ્યારે અવરોધની વ્યાખ્યા સમજાવી ત્યારે કીધું હતું કે ઇલેક્ટ્રોનની આંતરિક અથડામણોના લીધે ઉદ્ભવતો જે ગુણધર્મ છે એને શું કહેવાય? અવરોધ. અને એ અવરોધનું જે મૂલ્ય દર્શાવે એને શું કહેવાય? વિદ્યુત અવરોધકતા. એટલે વિદ્યુત અવરોધકતા જે છે એ અવરોધ નામનો જે ગુણધર્મ છે એનું મૂલ્ય દર્શાવે છે. આ ખાસ સમજજો, અને નો ટપ્પો પડે તોય ચિંતા ન કરતા, એટલું બધું તમારે ડિટેલમાં આવશે નહીં. તો ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન થાય કે સાહેબ R એટલે અવરોધ ને રો એટલે અવરોધકતા, તો બંનેમાં ફેર શું એમ? એટલે સમજાવવાનો પ્રયત્ન મેં કર્યો કે આ ગુણધર્મ છે અને એ ગુણધર્મનું મૂલ્ય જે દર્શાવે એ અવરોધકતા છે. બરાબર, તો એક નવું સૂત્ર આપણી પાસે થઈ ગયું, R = L/A. બરાબર, મેં વાત કરી એમ જ્યાં રો જે છે તે ખાલી અવરોધકતા કહી શકો અથવા વિદ્યુત અવરોધકતા કહી શકાય. રોનું મૂલ્ય જે છે આ ખાસ ધ્યાન રાખજો, રોનું મૂલ્ય દ્રવ્યની જાત અને તાપમાન પર આધાર રાખે છે. અવરોધકતાનું મૂલ્ય દ્રવ્યની જાત ઉપર આધાર રાખે, એટલે કે જુદા જુદા દ્રવ્ય માટે એલ્યુમિનિયમ, કોપર, લાકડું, રબર, તો આ બધાની અવરોધકતા જુદી જુદી હોય, એટલે દ્રવ્ય બદલાય તો અવરોધકતા બદલાય. અને તાપમાન પર આધારિત છે, એટલે તાપમાન બદલાય એમ પણ અવરોધકતા બદલાય. તાપમાનમાં વધારો કરો તો અવરોધકતા વધે, તાપમાનમાં ઘટાડો કરો તો અવરોધકતા ઘટે. શેમાં? ધાતુ પદાર્થ માટે, ખાલી ધાતુ માટે વાત કરું છું. એટલે અવરોધકતાનું મૂલ્ય બે જ વસ્તુ ઉપર આધારિત છે, દ્રવ્યની જાત અને તાપમાન પર. એ પરિમાણ પર આધારિત નથી. આ સૂચના જે મેં લખી છે ખાસ અહીંયા જોજો, ટેક્સ્ટ બુકમાં નથી લખેલું. SQ કે MCQ આવે તો એમાં ખાસ ધ્યાન રાખવું કે રોનું મૂલ્ય એટલે કે અવરોધકતાનું મૂલ્ય પદાર્થના પરિમાણ પર આધાર રાખતું નથી. તમે જ્યારે લંબાઈ બદલો ને ત્યારે અવરોધ બદલાઈ જાય, ક્ષેત્રફળ બદલો ત્યારે અવરોધ બદલાઈ જાય. એટલે પરિમાણમાં ફેરફાર કરવાથી અવરોધ બદલાય છે, પણ પરિમાણમાં ફેરફાર કરવાથી અવરોધકતા બદલાતી નથી. તમને એવો SQ કે MCQ આપ્યો હોય કે ભાઈ કોઈ એલ્યુમિનિયમનો તાર છે, એની જો લંબાઈ જે છે એ બમણી કરવામાં આવે તો અવરોધકતા કેટલી થશે? તો એટલી ને એટલી જ રહે, અચળ જ રહે. પરિમાણમાં ફેરફાર કરવાથી અવરોધકતા ન બદલાય, અવરોધ બદલાય.
બરાબર, એ ખાસ ધ્યાન રાખજો. રોનો એકમ જે છે એ ઓમ ઇન્ટુ મીટર થાય. જો એકમ મેં તમને કીધું એમ ઘણી વાર તમને શીખવાડું છું કે ગોખવો ન હોય તો આપણે સૂત્ર ઉપરથી પણ બનાવી શકીએ છીએ અને એ એકદમ સરળ જ છે. જેમ કે તમારે રોનો એકમ બનાવવો છે તો આ સૂત્રમાંથી રોને સૂત્રનો કરતા બનાવો તો રો બરાબર શું થશે? આર ઇન્ટુ એ આ બાજુ આવશે અને એલ આવશે છેદમાં. તો હવે રોનો એકમ બનાવવા માટે જમણી બાજુ જે રાશિઓ હોય એનો એકમ તમારે મૂકી દેવાનો. આર એટલે શું છે? અવરોધ. અવરોધનો એકમ આપણે વાત કરી હતી શું થાય? ઓહો. બરાબર, આ ફરીને યાદ કરાવું. ઘણા અને ઓમેગા બોલે છે, ગ્રીક શબ્દ છે આ. ઓમેગા કહો તોય વાંધો નથી, બાકી એને સાયન્સની ભાષામાં ઓમ જ બધા કહે છે. એટલે ઓહમ છે આ આર નો એકમ. એ એટલે ક્ષેત્રફળ. ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર થાય અને નીચે લંબાઈ, તો લંબાઈનો એકમ થાય મીટર. એક મીટર કેન્સલ કરો, બરાબર, એટલે ઉપર 1 મીટર વધશે એટલે ઓમ ઇન્ટુ મીટર. તો થઈ ગયો એકમ. એટલે માનો કે તમે કદાચ મે બી ગોખ્યો હોય એકમ અને ભૂલાઈ ગયો તો સૂત્ર તો આપણે યાદ રાખ્યું જ હોય, એની ઉપરથી તમે રોનો એકમ જે છે યાદ કરી શકો. એટલે અવરોધકતાનો એકમ શું થાય? ઓમ ઇન્ટુ મીટર. હવે થોડીક એક્સ્ટ્રા બીજી વાત કરીએ આપણે. જેમ અવરોધમાં મેં તમને કીધું હતું કે અવરોધના વ્યસ્તને વાહકત્વ કહેવાય, એવી જ રીતે અવરોધકતાના વ્યસ્તને વાહકતા કહેવાય. અવરોધકતા એટલે રો, અવરોધકતાના વ્યસ્તને શું કહેવાય? વાહકતા કહેવાય. એટલે કે વાહકતા એટલે 1/ρ અવરોધકતાનું વ્યસ્ત, અને એની માટેની સંજ્ઞા છે સિગ્મા. અને શું વચાય? સિગ્મા વચાય. એટલે સિગ્મા એટલે શું થયું? વાહકતા થઈ. બરાબર, અને વાહકતા એટલે શું? તો કે અવરોધકતાનું વ્યસ્ત. એનો એકમ જે છે એનો વ્યસ્ત થાય 1/ઓમ ઇન્ટુ મીટર અથવા મોહના છેદમાં મીટર. મોહને મેં તમને કીધું હતું એમ સાયમન પણ કહેવાય, એટલે સાયમન પણ લખી શકાય મોહની જગ્યાએ. બાકી એટલું બધું યાદ ન રાખો તો કંઈ જરૂર નથી. એટલે વાહકતાનો એકમ જે છે 1/ઓમ ઇન્ટુ મીટર અથવા મોહના છેદમાં મીટર. આ જરૂર નથી તમારા કોર્સ પ્રમાણે, પણ ખાલી જસ્ટ મેં તમને એક્સ્ટ્રા કીધું છે, ખબર રહે તમને. જેમ મેં અવરોધ માટે કીધું હતું કે અવરોધ વ્યસ્ત એટલે વાહકત્વ થયું, એવી જ રીતે અવરોધકતાનું વ્યસ્ત એટલે શું થયું? વાહકતા. બરાબર. હવે આગળ વધીએ તો ધાતુ અને મિશ્ર ધાતુની આપણે વાત કરીએ. ધાતુ જનરલી મેં કીધું એમ સુવાહક પદાર્થમાં આવે, તો ધાતુઓ અને મિશ્ર ધાતુઓની અવરોધકતા ખૂબ ઓછી હોય છે. જો આ સમજો, જેનો અવરોધ ઓછો હોય ને એની અવરોધકતા ઓછી જ હોય, અને જેનો અવરોધ ઓછો હોય એમાં વિદ્યુત પ્રવાહનું વહન વધારે થાય. એટલે હું એમ કહું કે ભાઈ અવરોધકતા ઓછી છે તો એનો અર્થ એવો થયો કે એમાં વિદ્યુત પ્રવાહનું વહન કેવું થશે? વધારે થશે. બરાબર. એટલે ધાતુઓ અને મિશ્ર ધાતુઓની અવરોધકતા કેવી હોય છે? ખૂબ ઓછી. એટલે અવરોધકતા ઓછી હોય એટલે વિદ્યુત પ્રવાહનું વહન કેવું થાય? વધારે થાય. એટલે જ આપણે ધાતુને શેમાં લીધા હતા? સુવાહકમાં લીધા હતા. બરાબર. એટલે ધાતુઓ જે છે એ શેમાં આવે? સુવાહકમાં, કેમ કે એમાં વિદ્યુત પ્રવાહનું વહન કેવું થાય? વધારે થાય. બીજી વસ્તુ મિશ્ર ધાતુઓ. મિશ્ર ધાતુઓ એટલે 2 કે 2 થી વધારે ધાતુઓનું મિશ્રણ કરેલું હોય. મેંગેનીન છે, નાઇક્રોમ છે, બરાબર, કોન્સ્ટન્ટ છે, આવી જે ધાતુઓ છે, બરાબર, કે જે એકબીજામાં ભેળવી અને નવી ધાતુ બનાવવામાં આવે 2 કે 2 થી વધારે, તો એને મિશ્ર ધાતુઓ કહેવાય. તો ધાતુઓ અને મિશ્ર ધાતુમાં અવરોધકતાનો વિસ્તાર 10⁻8 ઓમ ઇન્ટુ મીટર થી 10⁻6 ઓમ ઇન્ટુ મીટર હોય. બરાબર. રબર અને કાચ જે છે જે અવાહકમાં આવશે. આપણને ખ્યાલ છે કાચ ને રબર એ અવાહકમાં આવે. તો અવાહક પદાર્થોમાં અવરોધકતાનો વિસ્તાર કેટલો હોય? 10⁻12 થી 10⁻17 ઓમ ઇન્ટુ મીટર. એટલે સિમ્પલ શબ્દોમાં કહું તો મેં તમને 3 પદાર્થો સમજાવ્યા હતા: સુવાહક, અર્ધવાહક ને અવાહક. તો મેં તમને કીધું હતું કે સુવાહકમાં અવરોધ ઓછો હોય, અર્ધવાહકમાં એની કરતાં થોડોક વધારે હોય, અને અવાહકમાં સૌથી વધારે હોય. તો જેનો અવરોધ વધારે હોય એમાં વિદ્યુત પ્રવાહ વહન પામે નહીં, અથવા નહીવત માત્રામાં વહન પામે, એટલે જ આપણે એને અવાહક કહીએ. અર્ધવાહકમાં મેં કીધું હતું કે વિદ્યુત પ્રવાહનું નિર્માણ અર્ધવાહકોમાં અવાહક કરતાં થોડુંક વધારે થાય, પણ સુવાહક કરતાં કેવું હોય? ઓછું, એટલે આપણે એને અર્ધવાહકો કહીએ.
અને સૌથી વધારે વિદ્યુત પ્રવાહનું નિર્માણ શેમાં થાય? સુવાહકોમાં થાય, જેને આપણે ધાતુ પદાર્થો કહીએ. તો જેમાં અવરોધનું મૂલ્ય વધારે હોય એમાં અવરોધકતા પણ વધારે હોય, જેમાં અવરોધનું મૂલ્ય ઓછું હોય એમાં અવરોધકતા પણ ઓછી હોય. તો ત્યાં આપણે અવરોધના આધારે ચર્ચા કરી હતી. અહીંયા જુઓ અવરોધકતાના આધારે ચર્ચા કરી છે કે ભાઈ ધાતુઓમાં અવરોધકતા જે છે એનું મૂલ્ય ઓછું હોય. જુઓ 10⁻⁸ એટલે ખૂબ ઓછું થયું એમ. અવાહકમાં જુઓ 10⁻12 થી 10⁻17 છે એટલે વધારે. એટલે આ મુદ્દો તમને ટૂંકમાં સમજાવવા એવું માગે છે કે ભાઈ સુવાહક કરતા અવાહકમાં અવરોધકતાનું મૂલ્ય જે છે એ કેવું હોય? વધારે હોય. અર્ધવાહકોમાં આ બંનેની વચ્ચેનું હોય. સુવાહક કરતાં થોડુંક વધારે હોય પણ અવાહક કરતાં ઓછું હોય. બહુ વધારે ડિટેલમાં હવે આગળ જતા નથી, કંટાળી જશો તમે. જેટલું ટેક્સ્ટ બુકમાં તમને આપેલું છે એટલી લાઈનો અને એ જે કાંઈ પોઈન્ટ છે એ સમજવાનો પ્રયત્ન કરજો. મેક્સિમમ તમને મેં સરળ ભાષામાં સમજાવ્યું છે, પણ કદાચ હજી જો તમને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને મેસેજ દ્વારા જાણ કરી શકો છો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ટોપિકમાં આગળ વધીશું.